विद्यार्थी मित्रों, स्वागत है तमारो अल्फा एकेडमी में। आज आपणे प्रश्न नंबर 24 और प्रश्न नंबर 25 एटले के संभावनानो छेल्लो लेक्चर जोवा जई रह्या छीए। त्यारे हूँ तमने याद अपावी दઉં, जो तमारे आगळना एक पण विडियो बाकी होय अथवा तो एक पण लेक्चर बाकी होय तो तमे पहेला ए जोई लेजो, पछी आ प्रश्न नंबर 24 और प्रश्न नंबर 25 जोजो, जेथी तमारुं संभावना चेप्टर छे जे बहु मजबूत बनी जाए। बराबर, तो हवे आपणे जो तमे आगळना विडियो जोया होय तो आपणे शुरू करिए प्रश्न नंबर 25 थी। प्रश्न नंबर 25 में आपने शू कहेवामां आवेलुं छे, पाछाने बे वखत उछाळवामां आवे छे तो पेलुं शुं कीधुं, एक पण वखत पाछाना पृष्ठ उपर आपने 5 मळे नहीं, एनी माटे संभावना शोधवानी छे। बीजामां शुं कहेवामां आवेलुं छे, ओछामां ओછી एकवार पृष्ठ पर 5 मळे एनी संभावना शोधवानी छे। बराबर, तो आपणे शुं गोतवानुं छे, एक तो एक पण वखत आपने पृष्ठ पर 5 न मळे एनी संभावना, अने बीजुं शुं गोतवानुं छे के ओछामां ओછી एकवार पृष्ठ पर 5 मळे एनी संभावना शोधवानी छे। तो आपणे शरू करीए प्रश्न नंबर 24। तो प्रश्न नंबर 24 में आपणे धारी लईए, पहेला तो धारो के घटना एने शुं कहीए के पासाने 2 वखत उछाळता एक पण वार एटले के एक पण वखत पृष्ठ पर शुं मळे नहीं, 5 मळे नहीं। बराबर, तो जुओ हवे जे आ संभावना छे एने सफल थवा माटेना परिणामो एटले के शक्य परिणामो કેટલા, પછી જે આ ઘટના બની એમાં કુલ પરિણામ કેટલા। તો આપણને ખબર છે જ્યારે પણ 2 વખત પાછા ઉછાળવાની ક્રિયા આવે અથવા તો 2 પાછાને ઉછાળવાની ક્રિયા આવે, બંને એક જ કહેવાય। બરાબર, જ્યારે આ ક્રિયા આવે ત્યારે આપણા શક્ય પરિણામ કેટલા થાય, 36। બરાબર છે, તો આ શક્ય પરિણામ શું, ટોટલ પરિણામ કેટલા થાય, કુલ પરિણામ કેટલા થાય, 36। તો આપણે લખી દઈએ કુલ પરિણામ કેટલા મળશે આપણને, 36। બરાબર, હવે આપણને કીધું છે શું, એક પણ વખત પૃષ્ઠ ઉપર 5 મળે નહીં, એટલે કે એક પણ વખત આવવો જોઈએ નહીં 5। તો એવા આપણે પરિણામો ગોતવાના છે 36 માંથી। બરાબર, તો આપણે પહેલા જોઈએ 5 આવે ક્યાં ક્યાં, શું જોઈએ 5 આવે ક્યાં ક્યાં, તો આપણે જોઈએ 5 ક્યાં ક્યાં આવશે। પહેલા તો આપણે વિચારીએ કે જ્યારે આપણે પાછો ઉછાળીએ ત્યારે પહેલી વખતમાં 5 આવે। બરાબર, તો જુઓ એવું કે ઘટના બનશે 5 1 5 2 5 3 5 4 5 5 5 6। तो आवा કેટલા પરિણામ થયા, 6 પરિણામ થયા। કેટલા થયા, 6 કે કેવા પરિણામો જેની અંદર 5 આવે। એવી રીતે જોઈએ હવે આપણને બીજી વખત પાછો ઉછાળીએ, બરાબર, એની અંદર 5 આવે તો 1 5 2 5 3 5 4 5 5 5 6 5। બરાબર છે, તો આ પણ કેટલા પરિણામ થયા, 6 6 ને 6 કેટલા થાય, 12। પણ તમે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે ધ્યાન આપ્યું હોય તો જુઓ 5 5 2 વખત આવે છે, આપણે કન્સિડર કેટલી વખત કરવાનું હોય, એક જ વાર। એટલે આપણા શક્ય પરિણામ કેટલા થશે, 12 માંથી 1 જાય એટલે કેટલા વધે, 11। પણ આ જે શક્ય પરિણામ મળ્યા એ આપણને કેના મળ્યા, જેની અંદર 5 હોય। આપણે કેવા જોતા છે, 5 હોય નહીં, 5 ન મળે એટલે કેટલા હોય જાય, આપણે જો 36 માંથી 11 બાદ કર્યું એટલે કેટલા વધે, 25। તો આપણા શક્ય પરિણામ કેટલા થશે, 25। તો શક્ય પરિણામ બરાબર કેટલા લખાય, 25। બરાબર છે, તો આપણે હવે ઘટના એ માટે સંભાવના શોધવી હોય તો શું લખવાનું, P of A બરાબર શું આવે, શક્ય પરિણામ છેદમાં कुल परिणाम। तो शू जवाब आवशे, 25/36। बराबर, एवी ज रीते आपणे प्रश्न नंबर 2 जोईए। आपणे एमां पेटा प्रश्न 1 जोईए, हवे बीजो जोईए। बीजामां आपणने शुं कीधुं छे, ओछामां ओછી एक वार आपणने शुं मळे, 5 मळे। तो आपणे धारी लेवानुं, सौप्रथम आपणे सरखी क्रिया करवानी। आपणे धारी लईए, धारो के घटना बी, घटना बी ने आपणे शुं कहीए के पासाने 2 वार उछाळता, કેટલી વાર ઉછાળતા, 2 વાર ઉછાળતા, ઓછામાં ઓછી એક વાર, કેટલી વાર, એક વાર 5 મળે, કોની પર પણ, એક વાર પૃષ્ઠ પર 5 મળે। બરાબર, એની સંભાવના આપણે કહી દીધી। તો આપણા કુલ પરિણામ તો કેટલા છે, 36 સત્યાન। બરાબર, હવે આપણે શક્ય પરિણામ જોવાના। જુઓ શું જોવાનું, શક્ય પરિણામ। તો જુઓ આગળના જે આપણે આગળ જોયું જ તેમ કે એક વખત ઓછામાં ઓછી એક વાર એટલે મતલબ શું, એક વાર હોવું જોઈએ અથવા તો એક કરતા વધુ વાર પણ હોય તો ચાલે। તો જુઓ કેટલે આવા આપણને કેટલા પરિણામ મળ્યા હતા, 11। આપણે જોયું આગળમાં તેમ જોયું, બરાબર, આ પ્રશ્નમાં આપણે જોયું કેટલા પરિણામ મળે જેની અંદર 5 હોય એવા 11 પરિણામ મળ્યા। બરાબર, તો આપણા શક્ય પરિણામ આ કેસમાં કેટલા હશે, 11। તો આપણે P of B બરાબર શું લખાય, શક્ય પરિણામ કેટલા છે, 11 છેદમાં કુલ પરિણામ કેટલા છે, 36। જોયું મિત્રો કેટલો સહેલો પ્રશ્ન નંબર 24 છે। તો હવે આપણે પ્રશ્ન નંબર 25 જોઈએ। પ્રશ્ન નંબર 25 માં આપણને શું કહેવામાં આવેલું છે, નીચેનામાંથી કઈ દલીલો સાચી છે
અને કઈ દલીલ સાચી નથી? તમારા જવાબ માટે કારણ આપો. એટલે કે આપણો શું જવાબ છે એના પર આપણે કારણ આપવાનું છે. તો આપણે ચાલો જોઈએ પ્રશ્ન નંબર 25નો પહેલો પેટા પ્રશ્ન. એમાં આપણને શું કહેવામાં આવેલું છે? જો બે સિક્કાને એક સાથે ઉછાળવામાં આવે તો 3 શક્યતાઓ મળે છે. કઈ? કાં તો 2 છાપ મળે, અથવા તો 2 કાટ મળે, અથવા આ બેમાંથી કોઈ એક હોય. બરાબર, એટલે કે 2 મળે પણ કેવા? 2ના એક એક મળે. બરાબર, અને આ પ્રત્યેક પરિણામની સંભાવના કેટલી કીધી છે? 1/3. તો આપણે આના પર વિચારીએ. તો જુઓ, આપણે મનમાં વિચારીએ તો જુઓ, જ્યારે 2 સિક્કાને ઉછાળવામાં આવે ત્યારે આપણને કેટલા પરિણામ મળે? 4. કયા કયા? કાં તો બંનેમાં છાપ મળે, કાં તો બંનેમાં કાટ મળે, અથવા તો પહેલામાં છાપ બીજામાં કાટ, બીજામાં કાટ પહેલામાં છાપ, પહેલામાં કાટ બીજામાં છાપ. બરાબર, એવા કેટલા આપણને પરિણામ મળે? 4. તો આપણે લખી દઈએ HH TT HT TH. બરાબર છે. આ આપણને કેટલા પરિણામ મળ્યા? 4 પરિણામ મળ્યા. હવે આપણને શું કીધું છે કે 2 છાપ મળે. બરાબર, તો 2 છાપ મળે એવા પરિણામ કેટલા? 1. પછી શું કીધું? 2 કાટ મળે એવું પરિણામ કેટલું કીધું? 1. પછી શું કીધું? પ્રત્યેકનો 1, એટલે એવો પ્રત્યેકનો 1 એટલે 1 છાપ 1 કાટ, 1 છાપ 1 કાટ 1 છાપ, આ બેમાંથી કોઈ પણ પરિણામ. એટલે કે જે આ ત્રીજી વાત કરી છે એની આપણને એની માટે શક્ય પરિણામ કેટલા મળે છે? 2. આ જ્યારે આ બે આગળના 2 માટે કેટલા મળતા હતા? 1 1. તો જુઓ, આ જે આપણને સંભાવના 3માં વર્ગીકૃત કરેલી છે. બરાબર, આ જે ઘટનાને 3 વર્ગમાં એને વર્ગીકૃત કરેલી છે એ સમસંભવી ઘટના કહેવાય નહીં. એટલે એના માટે જે પરિણામની સંભાવના આવે એ 1/3 કહેવાય નહીં. એટલે કે જે આ વાત છે એ કેવી છે? ખોટી છે. એટલે કે આપણે લખી દઈએ સાચી નથી. શા માટે સાચી નથી? તો આપણે લખીએ કે ભાઈ હા, આ જે ઘટના છે એને 3 ભાગમાં વર્ગીકૃત કરી શકીએ, પરંતુ આ જે 3 ઘટના છે એ કેવી છે? સમસંભવી ઘટનાઓ નથી. કેવી નથી? સમસંભવી ઘટનાઓ નથી. એટલે કે જે આ જે ઘટનાની સંભાવના મળે 1/3 મળે નહીં. કેમ? તો આપણે લખીએ કે ભાઈ જ્યારે આપણે 2 છાપ અથવા તો 2 કાટ મળે. બરાબર, 2 છાપ અથવા 2 કાટ મળે જ્યારે, બરાબર, એની કરતા 1 છાપ અને અથવા આપણને શું? 1 કાટ મળે. બરાબર, એની સંભાવના કેવી થાય? એની માટે સંભાવના કેવી થશે? ડબલ થશે. કેવી થશે? બમણી. બરાબર, એટલે જે આ જે ઘટના છે એ સમસંભવી ઘટના નથી. એટલે કે આની પરિણામની સંભાવના 1/3 આવે નહીં. ખબર પડે વિદ્યાર્થી મિત્રો આમાં શું કહેવા માંગે છે પ્રશ્ન? એવી જ રીતે આપણે જોઈએ પ્રશ્ન નંબર 25નો પેટા પ્રશ્ન 2. હવે આમાં શું કીધું છે કે જો પાછાને ઉછાળવામાં આવે તો 2 શક્ય પરિણામો છે. કાં તો અયુગ્મ સંખ્યા હોય, કાં તો યુગ્મ સંખ્યા હોય, અને તેથી અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના 1/2 છે. તો જુઓ, આ તો આપણને ખબર જ છે કે જ્યારે પણ આપણે પાછાને ઉછાળીએ ત્યારે આપણે પરિણામ કયા કયા આવે? 1 થી 6 નંબરની વચ્ચે આવે, જેની અંદર 3 અયુગ્મ સંખ્યા છે અને 3 યુગ્મ સંખ્યા છે. એટલે કે અયુગ્મ સંખ્યા મળે એની સંભાવના કેટલી થાય? 1/2. અને યુગ્મ સંખ્યા મળે એની પણ સંભાવના કેટલી થાય? 1/2. હવે જોઈએ આપણને પ્રશ્નમાં શું કીધું છે કે જ્યારે પાછો ઉછાળવામાં આવે ત્યારે તો એને 2 શક્ય પરિણામો છે, યુગ્મ સંખ્યા અને અયુગ્મ સંખ્યા. બરાબર, અને તેથી જ અયુગ્મ સંખ્યા મળવાની સંભાવના કેવી છે? 1/2. હા, તો વાત સાચી છે. બરાબર છે ને? તો આપણે લખી દઈએ કે કેવી છે? વાત સાચી છે. તો લખી દઈએ વાત સાચી છે. કેમ? તો કે જે આપેલી ઘટનાઓ છે એ કેવી છે? સમસંભવી ઘટનાઓ છે. કેવી છે? સમસંભવી ઘટનાઓ. એટલે કે જે ઘટનાઓ છે એ કેવી? સરખી રીતે ઉદ્ભવવાની સંભાવના છે. એટલે કે એને કેવી ઘટના કહેવાય? સમસંભવી ઘટનાઓ કહેવાય. બરાબર, એટલે જે એની માટે સંભાવના આવે કેવી આવે? 1/2 આવે. ખબર પડી વિદ્યાર્થી મિત્રો? જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દો, અને તમને જો આ વિડીયોમાં વધારે સમજાણું હોય તો તમારા ફ્રેન્ડ જોડે પણ શેર કરી દો, જેથી એ લોકો પણ આ વિડીયોનો લાભ લઈ શકે. અને જો તમે હજુ પણ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દો, કે જેથી તમને આગળના વિડીયો પણ જોઈ શકો.